બટાકાનું લાલ શાક બનાવવા માટે આપણે 750 ગ્રામ બટાકા લીધા છે અને એમાં લગભગ 2 ચમચી એટલું મીઠું ઉમેર્યું છે. એને આવી રીતે હલાવી નાખવાનું. બરાબર, એટલે મીઠું દેવાઈ જાય. મીઠું દેવાઈ જાય. આમાં છોડા સાથે જ કાપવાના બટાકા? છોડા સાથે. હા, છોડા સાથે. બરાબર. છોડા કાઢી નહીં નાખવાના? નહીં, એ પાછું સુરતી શાક કહેવાય. સુરતી શાક. હા, સુરતવાળા લોકોનું. અને મહારાજ મીઠું દઈને કેટલી વાર મૂકી રાખવાનું? 5 મિનિટ. 5 જ મિનિટ. 5 જ મિનિટ. બરાબર. અને 5 મિનિટ થઈ જાય એટલે આપણે હવે આપણે બટાકાને તેલમાં તળી લઈશું. શાકના મસાલા માટે ગુજરાતી શાક છે ને, એટલે આપણે ખાંડ તો પહેલાં જોઈએ જ. 3 ચમચી ખાંડ લીધી છે. 2 ચમચી આપણે લાલ મરચું ઉમેરીશું ખાંડમાં. 2 ચમચી ધાણા પાવડર છે અને અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરી છે. અને હવે આપણે મસાલામાં 2 ચમચી એટલા તલ ઉમેર્યા છે અને બધા જ મસાલાને આપણે એક સરખી રીતે મિક્સ કરી લઈશું. એટલે મહારાજ મસાલામાં આપણે મીઠું નાખવાની જરૂર નથીનું કારણ કે બટાકામાં જો વધારે મીઠું હોય ચોળવામાં, હા, પેલું જે આપણે લગાવ્યું મીઠું, એમાં જો વધારે હોય તો નાખવાની જરૂર નથી. બરાબર. જરૂર પડે પછી થોડુંક ઉમેરાય. સહેજ થોડુંક જ, બસ ખાલી 2 ચપટી. હવે લાલ કરવાનું ઉપર આવી ગયા ને બધા. એટલે હવે બટાકા ઉપર આવી જાય મહારાજ એટલે તૈયાર થઈ ગયા, સમજો. બરાબર, થઈ ગયા છે. થઈ ગયા. ચાલો ત્યારે કાઢી લઈએ. એટલે બટાકા તૈયાર થઈ ગયા છે. એટલે આપણે હવે બટાકાને એક બીજા વાસણમાં કાઢી લઈશું. અને હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ મસાલો બટાકા ઉપર ભભરાવી દેવાનો. અને હવે આપણા બીજા ઘાણના બટાકા પણ તૈયાર થઈ ગયા છે તળાઈને. તો એને આપણે પહેલા ઘાણના બટાકા જેમાં આપણે મસાલો ઉમેર્યો હતો એમાં કાઢી લઈશું. અને હવે આપણે બધા જ બટાકાને મસાલો એક સરસ રીતે મિક્સ થઈ જાય એવી રીતે હલાવી દઈશું. એટલે લાલ કલર આવે એટલે આને બટાકાનું લાલ શાક કહેવાય મહારાજ. અને આ સ્ટેજ પર એક બટાકો કાઢી લેવાનો અને એને ચાખી લેવાનો. શું ઓછું છે મહારાજ? ખાલી 2 ચપટી મીઠું જરૂર છે. તો નાખીએ ત્યારે. એટલે ધ્યાન એ રાખવાનું કે મસાલામાં તમારે મીઠું નહીં ઉમેરવાનું, કારણ કે આપણે બટાકાને મીઠું દઈને તળીએ છીએ. અને જરૂર પડે તો આ રીતે છેક છેલ્લે તમારે સહેજ મીઠું ઉમેરી શકાય. એટલે હવે શાક તૈયાર. બરાબર. એટલે આમાં ખટાશ પણ કોઈ જાતની આવે નહીં મારા. ખટાશ નહીં. આમાં ધાણા વાણા એવું કંઈ નખાય? જરૂર. લીલા દાણા નખાય. હા હા, એટલે ઉપરથી ભભરાવી શકાય. હા, પણ એ તૈયારીમાં અત્યારથી નાખીને કંઈ જરૂર નહીં. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.